નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે। માત્ર ને માત્ર આહાર ખાવાથી 85% જેટલા રોગ આપણને થાય છે। તો કયો આહાર ક્યારે ખાવો અને આપણા શરીરમાં કઈ પ્રકૃતિ છે, તો કઈ પ્રકૃતિવાળા લોકોએ કયો આહાર ખાવો જોઈએ અને કયો આહાર ના ખાવો જોઈએ, જો આટલી બેઝિક સમજણ આપણને પડી જાય તો આપણે જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી આપણે તંદુરસ્ત અને નિરોગી રહી શકીએ છીએ એવું આયુર્વેદમાં જણાવેલું છે। તો આયુર્વેદ મુજબ આપણી પ્રકૃતિ કઈ છે એ કેવી રીતે આપણને ખ્યાલ આવે। પહેલાંના જમાનામાં જ્યારે માણસ બીમાર પડતો ત્યારે વૈદ પાસે લઈ જવામાં આવતો અને વૈદ નાડી પકડીને એના રોગનું નિદાન કરતા હતા કે એમને કફની પ્રકૃતિ છે, વાયુની પ્રકૃતિ છે કે પિત્તની પ્રકૃતિ છે અને એમની વિકૃતિ કઈ છે એ પ્રમાણે એમને દવા આપવામાં આવતી હતી। પહેલાંના જમાનામાં જેટલા પણ રોગ થતા એ તમામ પ્રકારના રોગો માત્ર ને માત્ર આયુર્વેદિક પદ્ધતિથી અને ઘરેલું ઉપચારથી દૂર કરવામાં આવતા હતા। કઈ પ્રકૃતિવાળા વ્યક્તિએ કયો ખોરાક ખાવો જોઈએ અને કયો ખોરાક ના ખાવો જોઈએ, ખોરાકની અંદર આપણે કઈ કઈ ભૂલો કરીએ છીએ એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ। સમગ્ર વિશ્વની અંદર ભારત હોય, કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા હોય, અમેરિકા હોય, કોઈ પણ દેશ હોય, સમગ્ર વિશ્વની અંદર જેટલા પણ માનવ છે એ બધા જ માણસોના શરીરની રચના વાત, પિત્ત અને કફ આ ત્રણેય તત્વોથી ઈશ્વરે બનાવેલી છે। આ ત્રણનું જ્યારે બેલેન્સ બગડે છે ત્યારે જ આપણા શરીરની અંદર રોગ ઉત્પન્ન થાય છે, ત્યારે જ આપણને બીમારી થાય છે। તો આ ત્રણેય તત્વોનું બેલેન્સ કેવી રીતે રાખવું, વાત પ્રકૃતિ છે તો એવા લોકોએ કયા ખોરાક ખાવા અને કયા ખોરાક ના ખાવા જોઈએ જિંદગી જીવે ત્યાં સુધી। પિત્ત પ્રકૃતિ છે તો એવા લોકોએ કયા ખોરાક ખાવા જોઈએ અને કયા ખોરાક ના ખાવા જોઈએ। કફ પ્રકૃતિ છે તો આપણને કેવી રીતે ખબર પડે કે આપણી કફ પ્રકૃતિ છે અને કફ પ્રકૃતિવાળા વ્યક્તિએ કેવા ખોરાક ખાવા જોઈએ અને કેવા ખોરાક ના ખાવા જોઈએ જીવે ત્યાં સુધી, તો એ પણ આપણને સમજણ હોવી જોઈએ। આમ આપણે જોઈએ તો આપણું શરીર છે એ પંચ મહાભૂતોનું બનેલું છે। ઉપર આકાશ, નીચે પૃથ્વી અને વચ્ચે ત્રણ તત્વો છે। એક છે હવા, જેને આયુર્વેદની અંદર વાયુ કહેવામાં આવે છે। બીજું છે ગરમી એટલે કે સૂર્યની ગરમી, જેને આયુર્વેદની અંદર પિત્ત કહેવામાં આવે છે અને ત્રીજું છે પાણી, જેને આયુર્વેદની અંદર કફ કહેવામાં આવે છે। તો સૌથી પહેલાં આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે આપણને કેવી રીતે ખબર પડે કે આપણી કઈ પ્રકૃતિ છે। તો શરીર ઉપરથી આપણને તરત જ ખ્યાલ આવી જાય કે આપણે કઈ પ્રકૃતિના માણસ છીએ। દાખલા તરીકે કફ પ્રકૃતિ, તો જે લોકોની કફ પ્રકૃતિ હોય એમનું શરીર હુષ્ટપુષ્ટ અને તંદુરસ્ત અને નિરોગી દેખાય છે બહારથી, એટલે કે એમના શરીરનું વજન વધારે હોય છે, શરીરમાં ભારે હોય છે, એમને ઊંઘ પણ વધારે આવે છે। અને કફ પ્રકૃતિવાળા લોકોને ડેરી પ્રોડક્ટ વધારે ભાવે છે, દહીં હોય, શ્રીખંડ હોય, આઈસ્ક્રીમ હોય, ગળી વસ્તુઓ વધારે ભાવે છે, દૂધની બનાવટો વધારે ભાવે છે અને કફ પ્રકૃતિવાળા લોકોને જમ્યા પછી તરત જ શરીરમાં આળસ આવે છે અને એમને ખાટલો પકડવો પડે છે, મતલબ કે એમને સૂઈ જવું પડે છે। એના કારણે એમના શરીરની અંદર ધીમે ધીમે વજન વધવા લાગે છે। એ ભલે થોડુંક જ ખાય છે છતાં એમના શરીરનું વજન ધીમે ધીમે વધવા લાગે છે। હવે જોઈએ પિત્ત પ્રકૃતિ, તો જે લોકોના શરીરની પિત્ત પ્રકૃતિ હોય એવા લોકોને વારંવાર પેટમાં બળતરા થાય છે, એસિડિટી થાય છે, આંખોમાં બળતરા થાય છે, પેશાબમાં બળતરા થાય છે, માઇગ્રેનનો પ્રોબ્લેમ થાય છે, માથું દુખવું, ચક્કર આવવા, આંખે અંધારા આવવા, આવી બધી એમને તકલીફો થાય છે। ફરસાણ ખાય છે, મસાલેદાર ખોરાક ખાય છે કે તીખા અને તળેલા પદાર્થો ખાય છે કે આથાવાળા ખોરાક એટલે કે ખમણ હોય, ઢોકળા હોય, એવા આથાવાળા પદાર્થો જ્યારે પણ ખાય છે ત્યારે એમના શરીરની અંદર પિત્ત વધે છે। હવે જોઈએ તો વાત એટલે કે વાયુની પ્રકૃતિ હોય તો એવા લોકો એમની જે હાઇટ હોય, ઓવર હાઇટ હોય એટલે કે વધારે હાઇટવાળા હોય અથવા એ લોકો હાઇટમાં એકદમ નીચા હોય, એમના શરીરની જે પ્રકૃતિ છે એ બેલેન્સમાં હોતી નથી। તો જે લોકોને વાયુની પ્રકૃતિ હોય છે એમને વારંવાર ગેસ થઈ જાય છે, પેટમાં અપચો થાય છે અને કબજિયાતનો પ્રોબ્લેમ થાય છે। કેમ થાય છે? તો વાયુ છે એ જે કંઈ ખોરાક લઈએ છીએ એ ખોરાકને વાયુ સૂકવી નાખે છે। તો જે લોકોને વાયુની પ્રકૃતિ છે એ લોકો વધારે પડતો પેટ ભરીને જો કઠોળ ખાય છે તો કઠોળ ખાવાથી એમના શરીરની અંદર વાયુનો પ્રકોપ થાય છે અને વાયુનો પ્રકોપ થાય એટલે શરીરની અંદર મળ સુકાઈ જાય છે। બીજા દિવસે એ લોકોને મળ ત્યાગ કરવામાં તકલીફ પડે છે એટલે કે કબજિયાતનો પ્રોબ્લેમ થાય છે। તો જે લોકોને વાયુની તકલીફ હોય એવા લોકોએ અડદની દાળ હોય કે તુવેરની દાળ હોય એના માત્ર દર્શન કરવાના છે, એટલે કે ચાખવા પૂરતી જ લેવાની છે, પેટ ભરીને ખાવાની નથી। હા, તમે મગની દાળ ખાવી હોય તો પેટ ભરીને ખાઈ શકો છો। અને એવા લોકોએ જે કંઈ કઠોળ છે એ તમામ પ્રકારના કઠોળ છે એ આયુર્વેદ મુજબ વાત એટલે કે વાયુનો પ્રકોપ કરનારા છે। અને કાજુ, બદામ, પિસ્તા, અખરોટ આ પણ તમારે ખાવાના નથી। આ બધી વસ્તુઓ તમારે ખાવી હોય તો રાત્રે પાણીમાં પલાળી દેવાની અને સવારે ઉઠી અને એક મુઠ્ઠીની અંદર જેટલી આવે
એટલી જ ખાવાની, અને એ પણ બરાબર ચાવીને ખાવાની, અને બપોર પછી કે રાત્રે ખાવાની નહીં તો તમને વાયુની પ્રકૃતિવાળા લોકોને પેટમાં વાયુ થશે ને વાયુ થશે તો 80થી પણ વધારે પ્રકારની બીમારીઓ શરીરની અંદર થઈ શકે છે. અને લીલી પાંદડાવાળી ભાજી છે એ ભાજી પણ એ લોકોએ મર્યાદામાં ખાવી જોઈએ, નહીં તો વાયુનો પ્રકોપ થાય છે શરીરની અંદર. અને પિત્ત પ્રકૃતિવાળા લોકોએ તીખા તળેલા મસાલેદાર પદાર્થો છે, આથાવાળા પદાર્થો છે, ચા, કોફી, કોલ્ડ ડ્રિંક્સ, આ બધી વસ્તુઓ જો આપણે ખાઈશું તો શરીરની અંદર પિત્ત પ્રકોપે છે, અને પિત્ત વધે એટલે પિત્તજન્ય રોગ થાય છે. તો એવા લોકોએ જિંદગી જીવે ત્યાં સુધી શરીરમાં પિત્તનો પ્રકોપ થાય એવા ખોરાક ક્યારેય ખાવા નહીં, તો તમે 100 વર્ષ સુધી તંદુરસ્ત અને નિરોગી જીવન જીવી શકો છો. હવે જોઈએ કફ પ્રકૃતિવાળા લોકો. તો કફ પ્રકૃતિવાળા લોકોએ ડેરી પ્રોડક્ટ, દૂધની આઇટમો અને ગળ્યા પદાર્થો એ જિંદગીમાં જીવો ત્યાં સુધી તમારે માત્ર ચાખવાની છે, પેટ ભરીને ખાવાની નથી, નહીં તો તમને કફ થશે. તો જે લોકોની કફ પ્રકૃતિ છે એવા લોકોને લોબા ગાળે જો આ બધી વસ્તુઓનું સેવન ચાલુ રાખશે, ડેરી પ્રોડક્ટ અને દૂધની બનાવટો, તો એમને હાર્ટનો પ્રોબ્લેમ થઈ શકે છે, નળીઓ બ્લોક થઈ શકે છે, કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ પણ થઈ શકે છે. તો એવા લોકોએ આ વસ્તુઓ એવોઇડ કરવી. વારંવાર જો વાયુ થઈ જતો હોય, પેટમાં ગેસ થતો હોય, તો આપણે વાયુની પ્રકૃતિ છે, અને વારંવાર આપણને પેટમાં એસિડિટી થતી હોય, બળતરા થતી હોય, તો સમજી લેવું કે આપણને પિત્ત પ્રકૃતિ છે. અને વારંવાર શરદી કે કફ થઈ જતો હોય અવારનવાર, તો આપણી કફ પ્રકૃતિ છે. તો આટલું માત્ર આપણે ધ્યાન રાખીશું કે આપણી પ્રકૃતિ કઈ છે, અને એ પ્રકૃતિ પ્રમાણે જો આપણે ખોરાકની અંદર પરિવર્તન કરીશું તો આયુર્વેદ કહે છે કે જ્યાં સુધી જીવશો ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકશો. પણ હા, તમારે જો આ બધી વસ્તુઓ ખાવી હોય તો એમાં આયુર્વેદમાં એક ઉલ્લેખ કરેલો છે. વાયુની પ્રકૃતિવાળાએ કઠોળ પેટ ભરીને ખાવા હોય, પિત્ત પ્રકૃતિવાળાએ આથાવાળા ખોરાક પેટ ભરીને ખાવા હોય, અને કફ પ્રકૃતિવાળાએ ડેરી પ્રોડક્ટ કે દૂધની આઇટમો પેટ ભરીને ખાવી હોય, તો એવા લોકોએ બીજા દિવસે એટલે કે 24 કલાક સુધી તમારે માત્ર ઉપવાસ કરવાનો છે. હુંફાળું પાણી પીવાનું, અથવા દેશી ગાયનું શુદ્ધ દૂધ હોય તો એ માત્ર દૂધ જ લેવાનું. 24 કલાક સુધી તમારે ઉપવાસ કરવાનો છે. કોઈપણ પ્રકારનું અનાજ લેવાનું નથી. રોટલો, દાળ ભાત, શાક, કોઈપણ પ્રકારનું અનાજ ખાવાનું નથી. તો જ તમે પેટ ભરીને તમારી મનગમતી જે આઇટમો હોય એ ખાઈ શકો છો. આયુર્વેદમાં જ્યારે પણ આપણે વૈદ્ય પાસે જઈએ છીએ તો વૈદ્ય આપણને 3 વચન માગે છે આપણી પાસે. નંબર 1, શ્રદ્ધા. તમારે આયુર્વેદનો ઉપચાર કરવો હોય તો એના ઉપર પૂરેપૂરી શ્રદ્ધા હોવી જોઈએ કે આ દિવેલનો હું પ્રયોગ કરીશ તો મારું પેટ 100% સાફ થશે, એવી પૂરેપૂરી શ્રદ્ધા હોવી જોઈએ. નંબર 2, ધીરજ. બીજું વચન માગે છે આયુર્વેદ આપણી પાસે કે ધીરજ. તમારી પાસે ધીરજ હોવી જોઈએ. આજે તમે દવા ચાલુ કરી આયુર્વેદિક અને કાલે મટી જશે એ શક્ય નથી. એટલે તમારે ધીરજ રાખવી પડે. 15 દિવસ, 20 દિવસ, 30 દિવસ કે 90 દિવસ તમારે ધીરજ રાખવી પડે, તો જ એની અસર થાય છે. અને ત્રીજું છે તપશ્ચર્યા. તપશ્ચર્યા મતલબ કે આયુર્વેદમાં કહ્યું છે કે તમે આ વસ્તુ નહીં ખાવાની તો જિંદગી જીવીએ ત્યાં સુધી એ વસ્તુ નહીં ખાવાની, અને આ જ વસ્તુ ખાવાની તો તમારે એ જ વસ્તુ ખાવાની છે. એટલે કે તપશ્ચર્યા કરવાની છે. ઘરના બધા જ લોકો દાળ ભાત, શાક, રોટલી, પૂરી, ભજીયા, આઈસ્ક્રીમ જે કંઈ ખાતા હોય, પરંતુ આપણી પ્રકૃતિ એવી હોય કે આપણે એ વસ્તુ નથી ખાવાની, તો આપણે તપશ્ચર્યા કરવાની છે જીવીએ ત્યાં સુધી કે આપણે એ વસ્તુ એવોઇડ કરવાની છે, ખાવાની નથી. આ રીતે આપણે આયુર્વેદને ફોલો કરીશું તો જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખી એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો. થેન્ક યુ.